બરાબર. અને જો હું તો ખરેખર 22 જાતના અવાજ કાઢું. સૌથી પહેલો અવાજ ઓરિજિનલ આવે તાલ્યું પાડજો, કેમ કે આમાં અમુક કેરેક્ટર હું રજૂ કરી તમને 60 વર્ષ ઉપરના ઉંમરના, એટલે અમુક કેરેક્ટર તમને સમજાય ન સમજાય, પણ બધાને ગમતું એક કેરેક્ટર ખરું, મોદી સાહેબ. કદાચ તમે વિચાર કરો નરેન્દ્ર મોદી સાહેબ આવ્યો તો અને રાહુલ ગાંધી સાહેબ હારે ભારત માતા કી, પ્રેમથી જય બોલો. હમણાં મેલડીમાંની જય બોલે બેનો તરત ક્યાં જાય. હાલો બરાબર. ભારત માતા કી, भारत माता की. भाइयों बहनों, भाइयों बहनों, आज मैं और राहुल जी सौजी काका के इस प्रसंग में आए. भाइयों बहनों, मेरा तो श्रावण महीना था भाइयों बहनों, इसलिए मैंने कुछ भी नहीं खाया भाइयों बहनों, लेकिन राहुल जी ने इतना मोरैया का खिचड़ी और बटेका का खिचड़ी खाया भाइयों बहनों कि कल पता चलेगा खुशबू गुजरात की. જાહેરાત એવી નહીં હોય. હા, હવે તમે વિચાર, મારું જે ફેમસ કેરેક્ટર છે જ્યારથી હું ગુજરાતમાં આવેલો, નાના પાટેકર ઓરિજિનલ, आगे मेरी मौत का तमाशा देखने. अभी मेरे को लटका देंगे, जुबानी उबार के आंखें उबार आएगी. हाँ, कुछ लोग ऋषिकेश चले गए, कलाकाल भरे मर जाए अच्छा है. અરે થાલ્યું તો પાડો એલા કઈ આમ જો. હું કાયલનો વિચાર કરતો ધમધામાં તાલી પાડશે કે નહીં સમજો, પણ બધા ટાયલું દેખાય છે સમજો. અને જેટલા સફળ પુરુષ છે ને બધાને માથે ટાયલું છો. અને ઘણા અમને પૂછે મને કે મિલનભાઈ, આ લગ્ન પહેલા માથાના વાળનો વિકાસ સતત હોય, આ લગ્ન પછી શું કરવા ટાયલું પડે? મેં લગ્ન પહેલા આપણું માથું હોય ને એ આપણી માના ખોળામાં, લગ્ન પહેલા આપણું માથું હોય ને એ આપણી માના ખોળામાં. એટલે આપણી મા માથામાં હાથ ફેરવતા ફેરવતા હું કે જોજો બટા તો દુનિયામાં બહુ આગળ વધી, દુનિયામાં તારું એટલું નામ થાય કેટલું કોઈનું નામ ન હોય, દુનિયામાં તારી એટલી ખ્યાતિ થાય કેટલી કોઈની ખ્યાતિ ન હોય. એટલે માના આશીર્વાદ માથા ઉપર હોય ને એટલે માથાના વાળનો વિકાસ સતત થાય. લગ્ન પછી આપણું માથું આપણી બાયડીનું ખોળા, જેવું ખોળા માથું નાખો તો ટોલા વીણવા માંડી હોય. અને એ માથામાં હાથ ફેરવતા ફેરવતા હું કે જોજો દૂધનું બિલ ભરવાનું, તેલનો ડબ્બો પૂરો થયો. અને કહેતા હતા આ વખતે મિની બજારમાં બહુ સારું માર્કેટ હાલ છે, 10 તોલાનું મંગળસૂત્ર કરાવી દેવું એટલે માથાના બધા વાળ વ્યા જાય. જોજો 20 બાય 40 નો કોરો પ્લોટ થઈ જાય, જેટલું બાંધકામ કરો એટલું. અને અરે ખરેખર હું જો આ બધા કપલમાં બેઠો એટલે મજા કરું. બહેનોની મારે વાત લેવી, લગ્ન ગીત બહેનોને બહુ ગમે, લગ્ન ગીતની હમણાં યાદી કરું, બહુ સરસ યાદી કરું. પણ મજા કઈ આવતી ખબર? લગ્ન પ્રસંગમાં. અને બહેનોની એક ટેવ જોજો વલ્લભ કાકા, ઘરના પ્રસંગ કરતા બહારના વધારે ખાય. ખા ને ભાઈ રોજ જાવ ક્યાં મળવાનું, ખાઈ લે ભાઈ. સૌજી કાકા એકવાર કથા લાવ ખાઈ લેવાનું હોય ભાઈ, તમ તાર વરમ ખાઈ લેવાનું તમ તાર. બેનો ખાઈએ નહીં વાંધો નહીં, પણ પેલાના જે લગ્ન હતા ને એમાં પેલાના લગ્ન આમાં જેટલા આગળ બેઠા ને ખબર છે, બધાને જો કે ખબર છે, જેટલા વડીલો બેઠા, પેલા ડાલડા ઘીની મીઠાઈ આવતી લગ્નમાં, ડાલડા. હવે આ મીઠાઈ સુધરી, પેલા ડાલડા ઘીની મીઠાઈ આવતી. અને ઈ જોજો બેનો હથેકનો મેકઅપ કર્યો હોય, ટપાલ પેટી જેટલી લિપસ્ટિક હોય, અને હાથમાં હાવ હડી ગયેલ છોકરું તેડ્યું હોય, હાવ હડી ગયેલું, નાકમાં કપા કોળા હોય, બીબડીયું થતી હોય. અને ઈ જોજો બેનો ખાય નો વાંધો નહીં, પણ ઈ ડાલડા ઘીની બેનો એટલી મીઠાઈ ખાતી હોય એટલે ગળા પેક થઈ જાય. આ લાલી બાલી બધું હેઠું ઉતરું હોય એટલે ગળામાં પેક થઈ જાય એમ, તોય બેનું રાડ્યું નાખते જાય, તાર ભાઈ ક્યાંય દેખાતા નથી, ગળા દઈ જાય. અને આવા ગળે બેનો લગ્ન ગીત ગાવાનો બહુ હરખ. જો આ રાગમાં ગાતા હોય ને બેનો તો જ તમે તાલ્યું પાડજો મારા. અને ભાઈઓ આપણે ક્યાંક ક્યાંક ખાઈ પડે, જો આમ બેઠી હોય છે એ ગાજો શરમ વગર બેઠી નો રહેજો ડો હાવ પ્રસંગમાં ભૂંડા લાગી લે સંપા તું આવી છો હારું બાપા હારું કે ગાજો બધા હામું જો ગાજો બે લે રંજન તું આવી છો હારું બાપા બહુ સાડી થઈ ગઈ તું તો હારું બાપા હારું મારે આમ જો ખરેખર કહું તો બધી રીતે હારું, પણ તાર પટલ કઈ પણ વાંધો નહીં બેન, આમ શું વાંધો નહીં, બધું આયલા કરે, પણ મેં ભાણિયા હિસાબે જિંદગી કાઢી નાખી બેન. ગાવાનું ચાલુ કરો આમ તો બધા આમ જો
અને તું તારા બાપને સાન મુનિનો બેજને કર બેસડાઈ ત્યાં કરી કઈ મસ્તીનો નથી. અને પછી જે બેનો લગ્નના ગીત વેતા કરે આ રાગમાં કઈ તોસ તાલ્યું પડ્યું ગાજો એ બેન ગાજો ગાજો કે ફૂલનો તે ગજરો ને ગજરા બેહને સાનમુનીનો ગજરામાં ગોટો મારા વીરને ખબર નહોતી આયના બાપો કરતાય મોટો. આપને એમ તો આ ગીત સાંભળો કે લેમ કાઢીને હોલ્ડરમાં આંગળે મૂકી દેવું. અને આ ગીતો ઠીક હતા, જે સાંભળો જ ખરા, આ ગીતો હજી ઠીક હતા. ઓલા બેનો ઉકળી ઉઠાડે ને, ઉકળી બેનો ઉકળી ઉઠાડે ને તો એ જબરું ગીત ગાતા, એ લાંબી કડશી ટૂંકો દાંડ હા હા રે, એ હંસાના ઘરમાં ગોરધન હા. આ જેણે જેણે હાય ભળાય છે ને ખબર છે પૂછો. પણ હાલો બધાને મારી યાર હા હા કરવાનું. રેડી કરશો હે? હાલો. એ હામી ભીતે ગરોળી. હવે ભાઈઓ તમે રેવાય પતરાના ડબ્બા કરતા ગયા અવાજમાં. અને આમથી કીડિયું સીધી હાલે, મકોડા કોઈ દી નહીં હાલે જોજો. હાલો રેડી. એ હામી ભીતે ગરોળી, એ હંસા કે મારા ભેરોડી. બસ જેને નો આવડે ને આમ પાડા ઘોડે રણકતા હા હા હા. પણ કેવા લગ્ન ગીત હતા સૌરાષ્ટ્રના, યાદી કરું તમને. હે આ હું જે લગ્ન ગીત ગાઉં ને આમાં હાસ્યની વાત છે હો, કે પેલાની કોયલું ને અત્યારની અમારી કોયલુમાં કેટલો ફરક આવી ગયો યાર. હે પેલાની કોયલું અત્યારની કોયલી, વલ્લભ કાકા અમારો ફરક જોજો હમણાં કોયલનો. હા એટલે હજી પણ કોયલ બેઠી, થોડીક ઇફેક્ટ આપજો ભાઈ શિવ. હજી પણ કોયલ બેઠી આવી જો ને યામલિયાની એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે મારા એ હોશીલા વીરા એ તમે કોયલ ને રે ઉડાડો હોયા પણ દે. क्या बात. હવે સાંભળજો, આગળ બેઠા મહેમાનો વડીલો, તમારી કોયલું કેવી હતી ભાઈ 50-60 વર્ષ પહેલાની કોયલો. હા વલ્લભ કાકા તમારી કોયલ હોય બધી. હા કોયલ માંગે એ કોયલ માંગે, હજી કોયલ માંગે કાઢલાની જો એ મારો મોરલિયો માંગે રે લટિયેલ લાડડી મારા રામ એ હોશીલા વીરા એ તમે કોયલ ને રે જુડાડો હોયા પણ દે. બધું આવશે આવશે. લાખો પતિ રે એ સજણ બેઠું માંગવે. પણ હવે સાંભળજો વલ્લભ કાકા, તમારી કોયલું બધી કડલાની જોડ માગે, ચુડલાની જોડ માગે, નથડીની જોડ માગે, પણ અમારી કોયલું શું માગે ખબર? અટલની જે ફેન્સી કોયલું. સાંભળજો હવે અમારી કોયલું. હા આપણી
વડીલો જે બેઠા છે બધા આજે હાહુમાં બેઠા તમારી બધી હોવું આ બધી હું માગે ઈ જોજો અત્યારની બધી હા હેજી કોયલ માંગે ક્યા વાત એ કોયલ માંગે હેજી કોયલ માંગે એ પલનો એ મારો મોરલિયો યા પેરે એમ આય ફો અમારી ઈના શોખીન બહુ હે પણ કેવા લગન ગીત હતા બીજા બહુ મજા લગન ગીતની આનંદ છે યાર લગન ગીત શીખવા જોઈએ ઘણા લગન ગીત આપણે બેનો ગાતા ખબર છે કે મોર તારી સોનાની ચાંચ મોર તારી રૂપાની પાંખ સોનાની ચાંચે મોરલો મોતી ચણવા છે અને મોરલાને ક્યાં મોકલતા કે મોર જાજે ઉગમણે દેશ મોર જાજે આથમણે દેશ અને વળતો જાજે વેવાઈને માંડવે મોરલાને વેવાઈને માંડવે શું કરવા મોકલો વલ્લભ કાકા કેમ કે વેવાઈને ખબર હતી ઉગમણે દીવ છે અને આથમણે દમણ છે મોરલો ન્યા જાય તો ફૂલ થઈ જાય હા પણ કેવા લગન ગીત હતા એટલે હજી પણ વનરાતે વનમાં મજા આવીને થોડોક હાકલો કરજો આમ હાથ ઊંચો કરો ને તોય મજા આવશે મને હા કેમ કે મારા સૌરાષ્ટ્રની પરંપરા થોડીક લેવી છે એટલે ભાઈ આ ગીત બધા બહુ જૂના છે તમે કેવા ફટાણા ગાતા એ બધા હું તમને યાદી થોડી કરાવું યાર હા વનરાતે વનમાં આવા મી ઢોળા જા હા આવા મી ઢોળા પરણે ને જાડવા બાળ રે કુવારા આ શિક્ષા વનરાતે વનમાં મી ઢોળ જા મી ઢોળ પરણે ને જાડવા બાળ એ કુવારા આવા મી ઢોળ પરણે ને જાડવા વલ્લભ કાકા તમને લઈ લો તો ગીતમાં વાંધો નહીં ને જૂની જૂની યાદી કરવી કલાકારની યાદી કરીએ કે આ ગીતમાં એટલે ઓ તમને પૂછું મારા કાકા રે વલ્લભભાઈ કાકા જો આમ જો રિસ્પોન્સ દો તમે હા ઓ તમને પૂછું મારા કાકા રે વલ્લભભાઈ આવડા તે લાડ તમને કોણે રે લડાયો હા કાકા ધોળકિયા પરિવારે લડાયો હા આવી કેડે કટારી અલબેલી લાડિયા में हालार से ज्ञाता हालार शेरना हाथी લઈને લાડી તારે મોલયા આવ્યા અને કાકા બહુ જૂનું ગીત મારી તનાથનું કાચું રે સોનું નથડી લડી લડી જાય રે સાયબા આવી નથડી રે ગડાવો મારા અને જ્યારે જોકે પેલાના જોણ જોયા વગર નક્કી થઈ જતા પણ આ વાત કરું મહેમાનો બેઠા એટલે કે જ્યારે જોવા આવવાનું હોય ને મૂર્તિઓ હા ત્યારે બહુ સુંદર મજાનું ગીત ગાતી હોય હા અંતરિયો વાર જોવાને હાલો એને અંતર બીની સાડી રે સાયબા
ના થાય